બટારે આજી ખેરી બેરી ને બાવરી બ્યા કંઢા ને કખ હલો હોથલ કછડે જત માડું સવાલક હરીરા બેટા રે ગણેશ ગૌરીરા પુત્રા ગણેશ યાલ મારા જામેરા કરા આ મણી ભા ભેણે કે અસા મણી જા નમસ્કાર નમસ્કાર, સ્વાગતમ, વેલકમ. આજે અમે તમને લઈ જઈશું એક અનોખી સફર પર. કલા, શૌર્ય અને બલિદાનથી સભર એવી કચ્છની આ ખમીરવંતી અને ધીંગી ધરાની સફર પર તારો નામ રે ગણેશ પ્રથમ તારો નામ રે ગણેશ દુનિયા નમના કરે હરીરા બેટા રે ગણેશ ગૌરીરા પુત્રા ગણેશ અલવરા જામેરા કરા તારો બેટા રે ગણેશ મોટો તારો બેટા રે ગણેશ તવા પડ લાડવા તરે હરીરા બેટા રે ગણેશ ગૌરીરા પુત્રા ગણેશ અલમરા જામેરા કરા તારી સુંદર રે કચ્છ ભારતનો એકમાત્ર સફેદ રણ વિસ્તાર, પણ કુદરતની અસીમ કૃપા વરસી છે અહીં. અંતરિક્ષમાંથી જોઈએ તો કચ્છનો આકાર કચ્છપ એટલે કે કાચબા જેવો દેખાય છે. અને કદાચ એટલે જ આ કચ્છપ પરથી આ આખોય વિસ્તાર ઓળખાયો કચ્છ તરીકે. એક દંતકથા પ્રમાણે 12 વર્ષની ઘોર તપસ્યા કરનાર ઋષિ ધર્મનાથને એક એવા તેજની પ્રાપ્તિ થઈ કે આંખ ઉગાડીને જ્યાં નજર નાખે એ વસ્તુ, વ્યક્તિ કે જગ્યા ભસ્મીભૂત થઈ જાય. પછી ઇન્દ્રદેવની વિનંતીને માન આપીને તપસ્વીએ તેમની દ્રષ્ટિ નાખી ઘૂઘવતા અફાટ સમુદ્ર ઉપર અને કચ્છમાં હિલોડા લેતો અરબ સાગર એક સૂકા ભઠ્ઠ રણમાં ફેરવાઈ ગયો. આજ તો છે સ્વર્ગની અનુભૂતિ કરાવતું એ સફેદ રણ. કચ્છની ધરતી ખમીરી, ખુમારી અને વૈરાગ્યથી ભરેલી છે. જ્યાં એક પલ્લામાં વ્યાપાર અને શૂરવીરતા છે તો બીજા પલ્લામાં છે ભક્તિ અને વૈરાગ્ય. સંતોની ભૂમિ છે કચ્છ, જ્યાંના કવિ દેવીદાનજી, સતી પુનાઈ, વાછરા દાદા, પાલુ ભગત, મોજા ભગત, ભાણ સાહેબ, રવિ સાહેબ, ગરીબદાસજી, ખીમ સાહેબ, મોરાર સાહેબ અને ત્રિકમ સાહેબ જેવા કંઈ કેટલાય સંત કવિઓએ જીવનની ફિલસૂફી આખા દેશને આપી છે. જેસલ તોરલની સમાધિ, કોટેશ્વર મહાદેવ, અંબાધામ, ટપકેશ્વરી મંદિર, વસઈના જૈન દેરાસરો, પૂર્ણેશ્વર મંદિર, સ્વામિનારાયણ મંદિર, ગુરુ ગોરખનાથ મંદિર, ધર્મનાથનો ધૂણો અને કચ્છમાં મઢમાં બેઠેલી માં આશાપુરા, જે કચ્છીઓના સતત રખવાળા કરી રહી છે. કચ્છની ધરતીના કણ કણમાં ભરી છે ભક્તિ. કચ્છની હવામાં વહે છે અલખનો નાદ. कछड़े जा जातर धाम हिकड़ाई जा हामी कछड़े जा जातर धाम मान साईं मथक जेड़ो कछड़े जो हर गाम मान साईं मथक जेड़ो कछड़े जो हर गाम माता आशा पूरा ने रुद्राणी जा रूप लोबान हा
में संपहडा हित रहीम हित राम मान साईं जे मथक जहिड़ो कछड़े जो हर गाम मान साईं जे मथक जहिड़ो कछड़े जो हर गाम वागुड़ में रवेची ने गढ़ में अंबे माता जी द्रंग में गण पछोम में नारायण सरकार राजी तारे डूंगर दत्त गुरु वसई तीर्थ प्रणाम मान साईं जे मथक जहिड़ो कछड़े जो हर काम तेरा ने नखो तराणा वागण में कंठ कोट किलो धर्म धाम जी धूणी जहिड़ो पवित्र कछड़ो आए झीलो तन मन जे रोगी मारू के मिले हिते आराम जहिड़ो कछड़े जो हर गाम અહીં પ્રચંડ ગરમી છે લાય જેવા પવનો ફૂંકાય છે ધૂળની ડમરીઓ ચડે છે આંખો અંજાઈ જાય એવો સૂર્ય તપે છે અહીં અને દિવસ ઢળતા હાડ થીજાવી દેતા ઠંડા પવનની લહેરો ચાલે છે પણ મહેરબાન કુદરત સવાર થઈને આવે છે કાળા ડિબાંગ વાદળો પર અને તપતી ધરતી પર પડે છે અમૃત જેવા વરસાદના બૂંદ આ છે કચ્છ
અવારનવાર દુકાળનો ભોગ બનનાર કચ્છ માટે મી એટલે કે મેહુલો વરસાદનું અનેરું મહત્વ છે. અને એટલા માટે જ તો કચ્છીઓ પોતાનું નવું વર્ષ પણ અષાઢી બીજના રોજ ઉજવે છે, વરસાદને વધાવે છે. રણમાં પડતો વરસાદ એ પણ એક દુર્લભ દ્રશ્ય છે, જે માત્ર માનવીઓને જ નહીં પરંતુ કચ્છની સમગ્ર જીવસૃષ્ટિને પણ પ્રફુલ્લિત કરી દે છે. ભૂંડ, ભો, ચિંકારા, કાળિયાર, વરુ, શિયાળ, જંગલી બિલાડી કે નીલગાય, આ બધા જ પશુઓ તો અહીં જોવા મળે જ છે, પણ ખાસ કચ્છની જ ઓળખ બની ચૂકેલો જીવ છે ગુડખર, વાઇલ્ડ એસ. આખાય વિશ્વમાં માત્ર કચ્છના નાના રણમાં જ વસતા અને ઝૂંડમાં રહેતા ઘુડખરને 70થી 80 કિલોમીટરની ઝડપે ધૂળના વાદળો ઉડાવતા દોડતા જોવા એ ખરેખર એક અવર્ણનીય અનુભવ છે. કચ્છ યાયાવર પક્ષીઓનું સ્વર્ગ છે. સાઇબિરિયન ક્રેન, કોમન ક્રેન,
bar-headed goose, European rollers, blue-cheeked bee-eaters, red-tailed shrikes, red-backed shrikes, rufous-tailed scrub robins, amur falcon, booted eagle, pelicans. કેટલા નામ ગણાવવા, પણ આ સૌમાં શિરમોર છે સુર્ખ આબ, ફ્લેમિંગો. રણના છીછરા પાણીમાં ગુલાબી ઝાંયવાળા અસંખ્ય ફ્લેમિંગોઝને બચ્ચા ઉછેરતા જોવા એક અનુપમ લાવો છે. ફ્લેમિંગોઝ જ્યારે એક સાથે હવામાં ઉડે છે ત્યારે આખું આકાશ ભરાઈ જાય છે સફેદ ગુલાબી રંગોથી. પક્ષીઓ પોતાની ભીતરમાં કચ્છને જીવંત રાખીને જીવી રહ્યા છે. કચ્છજી માની અને મિટ્ટીજી મીઠી ખુશ્બુ મન में તાજી રખી રહ્યા અહીં. કચ્છી મિજાજ સાવ જ અનોખો છે. વાવાઝોડા, ધરતીકંપો, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ આપીને કુદરત હંમેશા કચ્છ માટે કપરા સંજોગો દેતી આવી છે. પણ કચ્છી માળું આકરી થપાટો ખાઈને પછડાઈને પણ હિંમત અને ખુમારીથી ઊભો થઈ જાય છે, નવેસરથી એકડો ઘૂંટે છે અને સર્જન તથા સૂર થકી પોતાના જીવનને રંગીન બનાવે છે. આ કચ્છના સંગીતની જ વાત કરો ને સીધા સાદા વાજિંત્રોને કચ્છની ધરતીએ સાવ અનોખો અંદાજ આપ્યો છે. પછી એ જંતર હોય, સુરિંદો હોય, રાવણ હથ્થો હોય કે ઢોલ હોય, અને ઢોલ સાથે તો કચ્છની સંગીતમય, રોમાંચક અને કરુણ વાત પણ જોડાયેલી છે. આ વાત છે લાખા ઢોલીની વાત. દર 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 દિજમાંગ જેવો, ધબ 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 ધબાંગ જેવો, વ્રજવાણીનો ઢોલ ઢબુકતો, ગૌરવની ગઢરાંગ જેવો. ઢોલ વાગે
ભેંટાઈ દો જરો દો એમ ખેમ ને આ હેરાણીઓના ધણીઓ ધ્રુજા વેમના ભ્રમથી થયા જનુની થયા ખૂની ફટી તૂટી હદ કે હથિયાર ભેરા થઈને ઢોલી જો અહીં રણ ભલે સફેદ હોય પણ કચ્છીઓએ પોતાના જીવનને અનેક હસ્તકલાઓથી રંગરંગીન બનાવી દીધું છે. આભલા વર્ક, અજરક બ્લોક પ્રિન્ટ, કચ્છી બાંધણી, કેમલ વૂલ વિવિંગ, કચ્છી ભરત, અંજારના છરી ચપ્પા, મશરૂ કામ, મેટલ બેલ્સ, રોગન પેઇન્ટિંગ, ચાંદી કામ અને હવે તો રિસાયકલ્ડ પ્લાસ્ટિક વિવિંગથી કચ્છના રંગોએ વિશ્વભરને રંગી દીધું છે. આ કચ્છ છે.
કચ્છનો ભાતીગળ ઇતિહાસ સંઘરીને બેઠા છે કચ્છના ભવ્ય સ્થળો અને સ્મારકો. નારાયણ સરોવર, કોટેશ્વર, જહાજવાડો, સિયોત ગુફાઓ, વિજય વિલાસ પેલેસ, મિની ગ્રાન્ડ કેનિયન, સ્મૃતિવન, માતાનો મઢ, ધોળાવીરા, બન્નીના ઘાસના મેદાનો, છત્તરડી, શરદબાગ પેલેસ, પ્રાગ મહેલ, લખપતનો કિલ્લો, કંથકોટ, કાળો ડુંગર, કોટાઈનું સૂર્ય મંદિર, ગૌસ મોહમ્મદ પીરની દરગાહ અને આ કચ્છ છે. વિશ્વના સૌથી મોટા બંદરોમાંનું એક બંદર કંડલા આજે વેપારનું એક ખૂબ જ મહત્વનું કેન્દ્ર બની ચૂક્યું છે. આ કચ્છ છે. ધરતીનું સ્વર્ગ એવું સફેદ રણ છે અહીંયા. આ કચ્છ છે. વિશ્વભરના પ્રવાસીઓ અહીં આવે છે. માત્ર માનવીઓ જ નહીં, દૂર દૂરથી યાયાવર પક્ષીઓ પણ અહીં આવે છે. આ કચ્છ છે. અહીંના અજરખથી લઈને કચ્છી ભરત, હસ્તકલા, તાબાની કલાત્મક વસ્તુઓ અને બાંધણી કે કચ્છી દાબેલી કે બન્નીના ભૂંગા દુનિયાભરને આકર્ષે છે. આ કચ્છ છે જે એના ખમીર અને ખુમારી થકી સાવ નોખું તરી આવે છે. કુદરતની અનેક થપાટો ખાઈને પણ ફિનિક્સ પક્ષીની જેમ વધુ બળવાન બનીને જે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, એવું આ કચ્છ. આ કચ્છ છે જ્યાં છે ગૌરવપ્રદ યુનેસ્કો પ્રિક્સ વરસાઈ 2024ના એવોર્ડથી સન્માનિત સ્મૃતિવન, અર્થક્વેક મેમોરિયલ એન્ડ મ્યુઝિયમ, ધોળાવીરા, રોડ ટુ હેવન, આઈના મહેલ, માંડવી બીચ અને મિની ગ્રાન્ડ કેનિયન. ગુજરાત ટુરિઝમ, ગુજરાત સરકાર અને ભારત સરકાર કચ્છને અને કચ્છના પ્રવાસનના વિકાસને વધુને વધુ વેગવંતો બનાવી રહ્યા છે. આ કચ્છ છે જ્યાં પ્રવાસનને વધુને વધુ વિકસાવવા આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ટેન્ટ સિટી વિકસાવી. અને આજે એ જ પ્રયાસો થકી માત્ર ધોરડો જ નહીં, ધોળાવીરામાં પણ દુનિયા આખીના પ્રવાસીઓ આવે છે, કુદરતના અને માનવીના અનુપમ સર્જનોને માણે છે. આ કચ્છ છે. ઈ પાંજો કચ્છડો આય. ઊંચી ઊંચી છે એની યાન રે, ઊંચા ઊંચા છે એના માન, ઊંચી ઊંચી છે એની યાન રે, ઊંચા ઊંચા છે એના માન. कच्छ मुल्क जी दरा असांजी, गुजरात के निशान,
ડુંગર જુઓ કરે ગગનથી વાતો, અહીંયા કાળો ડુંગર પાવન ભક્તિથી છલકાતો. કોટેશ્વરના શિખરે શિવની ધજા પતાકા લહેરી, ધોળા વીરા ધૂણી દખાવે અમર સંસ્કૃતિ કેરી. હે માંડવી કેરો સમદર ગાતો, સમૃદ્ધિ કેરા ગાન, કચ્છ તળિયા ધરાય આપણી ગુજરાત કે નિશાન. भरतखंड भूतल में कछड़ा प्रागवड़ जापन, कौम कौम जे राम राम में राम रहीम वसन रे. कछड़ो नंदन वन असांजो कछड़ो नंदन वन. હો ધર્મનાથે સુખવ્યો દરિયો રાખી ઉલટા માથા, ખુલી તેજમયા દરિયો થઈ ગયો રાખ. મેં કરું દાદાએ ગાઈ રણમાં જલની ગાથા, કોઈ કંઠ કદી ના તરસે જ્યાં દાદા જલ લઈ વરસે. હે ગુડખર ઊંટો છે અહીંના યજમાન રે, સુરખાબ અહીંના મહેમાન. અરે કચ્છ તણિયા ધરાય આપણી ગુજરાત કે નિશાન, ગુજરાત કે નિશાન. कच्छ मिठो मेराण असांजे कांछे वेंदासीं, भलो वतन चित में तो चुणके हिते न रोंदासीं. उतर झणके झोर में जा उतर झणके झोर में जा पोइ सी में ठरदासीं. तुम दखे ने तप तिणके फेरे परदासी. कच्छ मिठो मेराण मेराण असांजे कांछे वेंदासी. लंघा जी ना ढोल डबूके, लहराता चखना गान रे. कदी माण्हू बोले असांजो कजणो बरे मां. अजा मिठा माण्हू माण्हू मटे अल्लाहान करीम जो बाब कटे. उज्जवल इतिहास छे वेगीलो विकास छे. कच्छी माण्हू बोले मुंहिंजो कचड़ो बारे मास छे. चेक डैम बंधाया सगळे पहुंची नर्मदा नहर, नळवाटे पीवाना पाणी पहुंचा घेर घेर. थावा लागी रणमा सुंदर फळ फूलोनी खेती, शिक्षण स्वास्थ्य વીજળી કેરી સુવિધા હરદમ વહેતી. સદભાવના થકી એકતા સંપ અને સહવાસ છે. कदी माण्हू बोले असांजो कजणो बरे मां. જો કંડલા અને મુંદરા પોર્ટ સદા ધમધમતા, દેશ વિદેશ ન વાહનો તો ભાર સદાએ ખમતા. દિવસ રાત બસ કરતા રહેતા આયાતને નિકાસ, એક લક્ષ્ય રાખી સામે બસ પ્રગતિ અને વિકાસ. હો શ્યામજી કૃષ્ણ વર્માનું તીરથ, ક્રાંતિ જ્યોત જલાવે. પવન ચક્કીઓ ઉદ્યમ કેરો સંદેશો ફેલાવે. જળ હળતી છે આજ અને ઉજ્જવળ કાલ આપણી પાસ.
विकास मर कचड़ो बारे मास रतन खणी जितन देश जा ने मेरा मन उछरन मल जेड़ा मालम मछुए से सागर पार पुजन मुझी मातृभूमि के नमन रतने कपूरे भेरू काफ्यू कुछ दासी चंगा फिर जा चौदासी ने समा सुन दासी अरे कच्छ मिठाने खिलते असी कजड़ों बारे मां